જેવી હેડકી આવતી હોય છે. તો આમના સોલ્યુશન માટે શું કરી શકાય? ઘણી વખત ભરપેટ જમવાથી પણ હેડકી જેવા પ્રોબ્લેમ આવી શકે છે, અને એના સોલ્યુશન માટે આપણે શું કરી શકીએ? તો આપણા શરીરમાં વેગસ નર્વ કરીને એક ચેતા હોય છે કે જેનું ડાયરેક્ટ કનેક્શન મગજથી તે જઠર સુધીનું, પેટ સુધીનું હોય છે. એક વેગસ નર્વ અને બીજી હોય છે ફ્રેનિક નર્વ. તો વધારે ફૂલ પેટ જમવાથી આ જે ચેતા છે એમને ઇરિટેશન થાય છે, અને એના સોલ્યુશન માટે આપણે શું કરી શકીએ? સૌથી પહેલાં થોડીક એવી હિંગ, ચપટીક હિંગ લેવાની છે 1 ચમચી ઘીની અંદર, અને એમને ડાયરેક્ટ પી જવાનું છે વ્યવસ્થિત ઘોળીને. આના પીધા પછી આ ક્લિનિકલી વેરીફાઈડ ટિપ્સ છે, ઘણા ખરા દર્દીઓને આ રીતે કરવાથી રાહત મળેલી છે.